नमस्कार, आज आपणे यूनिट 5 मां एक्टिविटी 6 जोईशु। राइट द सेंटेंसेस एज गिवन इन द एग्जांपल। उदाहरण मां आप्या प्रमाणे वाक्यो लखो। एग्जांपल 1, यू संजना आइसक्रीम। तो आपणे यू थी वाक्य बनाईशु। यू आर संजना, तू संजना छे। You have an ice cream. तारी पासे ice cream छे। This is your ice cream. आ तारी ice cream छे। You नु रूप बनसे your. This is your ice cream. Example 2. She Rehana bag. तो she is Rehana. ते Rehana छे। She has a bag. तेनी पासे बैग छे। This is her bag. आ तेनी बैग छे अथवा तो तेनो थेलो छे, थेली छे। तो she नो संबंधक विभक्ति रूप थसे her अने you नो your। तो आ प्रमाणे आपणे नीचे आपेला शब्दो परथी वाक्यो बनावाना छे। नंबर 1, he रणबीर ball। तो he is रणबीर, ते रणबीर छे। He has a ball। अहीं शुं आपेलुं छे? ball। तो अहीं वाक्य बनशे He has a ball। तेनी पासे दड़ो छे। This is his ball। आ तेनो दड़ो छे। he नुं संबंधक रूप थशे his। नंबर 2, she मीता book। तो she is मीता, ते मीता छे। She has a book. तेनी पासे चोपड़ी छे। This is her book. आ तेनी चोपड़ी छे। She नु संबंधक रूप थसे her. This is her book. आ तेनी चोपड़ी छे। नंबर 3, you Ram pen. तो you थी वाक्य बनाईशु। You are Ram. तो Ram छे। You have a pen. तारी पासे पेन छे। This is your pen। आ तारी पेन छे। नंबर 4, I रहीम पेंसिल। I am रहीम, हूँ रहीम छू। I have a pencil। मारी पासे पेंसिल छे। This is my pencil। आ मारी पेंसिल छे। तो अहीं I नू संबंधक रूप थसे my। तो अहीं थसे this is my pencil। आ मारी पेंसिल छे। प्रश्न नंबर 13, write the following body parts in English। शरीरना अंगोना नाम अंग्रेजी मां लखो। नंबर 1, हाथ। हाथ ने इंग्लिश में शू कहवाय? हैंड। H-A-N-D, हैंड। नंबर 2, हथेड़ी। हथेड़ी ने इंग्लिश में कहवाय? पाम। P-A-L-M, पाम एटले हथेड़ी। नंबर 3, एडी। एडी ने इंग्लिश में कहवाय? हील। हील नो स्पेलिंग थसे H-E-E-L। नंबर 4, अंगूठो। अंगूठा ने इंग्लिश में कहवाय? थंब। T-H-U-M-B, थंब एटले अंगूठो। नंबर 5, जीभ। जीभ नो इंग्लिश थशे टंग। T-O-N-G-U-E, टंग एटले जीभ। नंबर 6, आँख। आँख ने इंग्लिश में कहवाय? आई। आई नो स्पेलिंग थशे E-Y-E, आई एटले आँख। नंबर 7, घूटण। घूटण ने इंग्लिश में कहवाय? नी। नी नो स्पेलिंग थसे K-N-E-E। नंबर 8, वाड। वाड ने इंग्लिश में कहवाय? हेर अथवा हेयर। तो हेर नो स्पेलिंग थसे H-A-I-R, हेर एटले वाड। नंबर 9, पेट। पेट ने इंग्लिश में कहवाय? स्टमक। स्टमक नो स्पेलिंग थसे S-T-O-M-A-C-H, S-T-O-M-A-C-H, स्टमक एटले पेट।
નંબર 10 ખભો. ખભાને ઇંગ્લિશમાં કહેવાય શોલ્ડર. શોલ્ડર એટલે ખભો. શોલ્ડરનો સ્પેલિંગ થશે SHOULDER. ફરીથી SHOULDER. શોલ્ડર એટલે ખભો. નંબર 11 કોણી. કોણીને ઇંગ્લિશમાં કહેવાય એલ્બો. એલ્બો એટલે કોણી. એલ્બોનો સ્પેલિંગ થશે ELBOW. ફરીથી ELBOW. એલ્બો એટલે કોણી. નંબર 12 દાઢી. દાઢીને ઇંગ્લિશમાં કહેવાય બેયર્ડ. BEARD. BEARD. બેયર્ડ એટલે દાઢી. પ્રશ્ન નંબર 14 ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ હેવ ઓર હેઝ. હેવ કે હેઝ વડે ખાલી જગ્યાઓ પૂરો. નંબર 1 ધે સાથે આવશે હેવ. ધે હેવ અ બિગ હાઉસ. તેમની પાસે મોટું ઘર છે. નંબર 2 શી, તો શી સાથે આવશે હેઝ. શી હેઝ મેની ડ્રેસીસ. તેની પાસે ઘણા ડ્રેસ છે. નંબર 3 રમેશ એ એક વ્યક્તિનું નામ છે એટલે એની સાથે આવશે હેઝ. રમેશ હેઝ અ સ્ટોરી બુક. રમેશ પાસે વાર્તાની ચોપડી છે. નંબર 4 આઈ સાથે શું આવે હેવ. આઈ હેવ અ ચોકલેટ. મારી પાસે ચોકલેટ છે. નંબર 5 યુ સાથે આવશે હેવ. યુ હેવ માય પેન. તારી પાસે મારી પેન છે. માય પેન એટલે કે મારી પેન છે. તારી પાસે મારી પેન છે. નંબર 6 હી સાથે આવશે હેઝ. હી હેઝ અ પેટ ડોગ. હી હેઝ અ પેટ ડોગ એટલે કે તેની પાસે પાલતુ કૂતરો છે અથવા તો પાળેલો કૂતરો છે. પેટ એટલે પાલતુ. નંબર 7 ઇટ હેઝ બ્યુટિફુલ ફેધર્સ. ઇટ સાથે હંમેશા હેઝ વપરાય છે. ઇટ હેઝ બ્યુટિફુલ ફેધર્સ. ફેધર્સ એટલે પીંછા. તેને સુંદર પીંછા છે. નંબર 8 વી ઓલ, તો વી સાથે હંમેશા આવશે હેવ. વી હેવ, તો વી ઓલ હેવ ઇંગ્લિશ બુક્સ. અમારા બધાની પાસે અંગ્રેજીની ચોપડીઓ છે. નંબર 9 મોહન એન્ડ રામ. આ એક કરતાં વધારે નામ આવ્યા. અહીં બે નામ છે મોહન એન્ડ રામ. બે નામ એટલે કે બહુવચન થયું અને બહુવચનમાં હેવનો ઉપયોગ થાય તો એટલા માટે મોહન એન્ડ રામ હેવ ન્યૂ બેગ્સ. મોહન અને રામ પાસે નવી બેગો છે. નંબર 10 ધીસ પપી. ધીસ પપી, પપી એ એક વચન છે. ધીસ પણ એક વચનનું રૂપ છે એટલા માટે અહીં આવશે હેઝ. ધીસ પપી હેઝ અ સ્મોલ ટેલ. આ ગલુડિયાને નાની પૂંછડી છે. સ્મોલ ટેલ, ટેલ એટલે પૂંછડી અને સ્મોલ એટલે નાની. એ સ્મોલ ટેલ એટલે કે નાની પૂંછડી. ધીસ પપી હેઝ અ સ્મોલ ટેલ. આ ગલુડિયાને નાની પૂંછડી છે. પ્રશ્ન નંબર 15 ફિલ ઇન ધ બ્લેન્ક્સ એન્ડ રાઇટ અબાઉટ યોર ક્લાસરૂમ. ખાલી જગ્યા પૂરો અને તમારા ક્લાસરૂમ વિશે લખો. અહીં આપણે આપણા ક્લાસના આધારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. માય ક્લાસરૂમ ઇઝ બિગ ઓર સ્મોલ. મારો ક્લાસરૂમ એટલે કે વર્ગખંડ મોટો છે કે નાનો. તો માય ક્લાસરૂમ ઇઝ બિગ. મારો વર્ગખંડ મોટો છે. ધેર ઇઝ અ ખાલી જગ્યા ઇન માય ક્લાસરૂમ. ઇટ ઓલ્સો હેઝ ફોર ખાલી જગ્યા એન્ડ વન ખાલી જગ્યા. અહીંયા આપણને બ્લેકબોર્ડ અને વિન્ડોઝ આપેલું છે અને ત્રીજા નંબરમાં આપ્યું છે ડોર.
तो आपड़ा क्लास में एक शू होय ब्लेकबोर्ड, चार शू होय बारियो अने एक शू होय दरवाजो। तो देर इज अ ब्लेकबोर्ड इन माय क्लासरूम, मारा क्लासरूम नी अंदर मारा वर्गखंड नी अंदर एक ब्लेकबोर्ड एटले के काळू पाटियो छे। इट ऑल्सो हेज फोर विंडोज, तेने चार बारियो पण छे, विंडोज एटले बारियो, फोर विंडोज, तेने चार बारियो छे एंड अने वन डोर, अने एक डोर एटले के बारणू छे। अवर टीचर यूजीज अ खाली जग्या टू राइट ऑन द ब्लेकबोर्ड एंड अ खाली जग्या टू रब। हवे टू राइट लखवा माटे टीचर शेनो उपयोग करे, चॉक, अने रब एटले भूसवू, आर यू बी, रब एटले भूसवू, तो भूसवा माटे शेनो उपयोग करे, डस्टरनो। तो अवर टीचर यूजीज ए चॉक टू राइट ऑन द ब्लेकबोर्ड, અમારા ટીચર કાળા પાટિયા પર લખવા માટે ચોકનો ઉપયોગ કરે છે એન્ડ અને અ ડસ્ટર ટુ રબ, અને ભૂસવા માટે ડસ્ટરનો ઉપયોગ કરે છે। વી કીપ અવર ક્લાસરૂમ ક્લીન ઓર ડર્ટી, ક્લીન એટલે ચોખ્ખો, ડર્ટી એટલે ગંદો। વી કીપ અવર ક્લાસરૂમ, અમે અમારો ક્લાસરૂમ કેવો રાખીએ છીએ, ક્લીન એટલે કે ચોખ્ખો રાખીએ છીએ, કીપ એટલે રાખવું, અવર એટલે અમારો, અમે અમારો ક્લાસરૂમ ચોખ્ખો રાખીએ છીએ। વી કીપ ખાલી જગ્યા ઇન ધ ક્લાસરૂમ, નોઈઝ કે સાયલેન્સ, નોઈઝ એટલે અવાજ કરવો અને સાયલેન્સ એટલે શાંતિ જાળવવી। વી કીપ સાયલેન્સ ઇન ધ ક્લાસરૂમ, અમે અમારા ક્લાસરૂમની અંદર શાંતિ રાખીએ છીએ। પ્રશ્ન નંબર 16, ફિલ ઇન ધ બ્લેન્ક્સ એન્ડ રાઇટ અબાઉટ યોર ફેમિલી, ખાલી જગ્યા પૂરો અને તમારા કુટુંબ વિશે લખો। ખાલી જગ્યામાં વિદ્યાર્થી પોતાના કુટુંબ મુજબ યોગ્ય વિગત લખે, અહીં દરેક વિદ્યાર્થીએ પોતે પોતાના કુટુંબની વિગત લખવાની છે। ધેર આર ખાલી જગ્યા મેમ્બર્સ ઇન માય ફેમિલી, ફેમિલી એટલે કુટુંબ, પરિવાર, મેમ્બર્સ એટલે સભ્યો, તમારા કુટુંબની અંદર જેટલા પણ સભ્યો હોય, 3, 4, 5, 6, 7 એ મુજબ તમે અહીં અંક અથવા શબ્દોમાં લખી શકો છો। માય ફેમિલી ઇઝ અ ખાલી જગ્યા બિગ ઓર સ્મોલ, તો તમારું કુટુંબ 4 કરતાં વધારે સભ્યો ધરાવતું હોય તો તમારું કુટુંબ બિગ ફેમિલી થશે, જો તમારે 5થી ઓછા સભ્યો હોય તો તમારું કુટુંબ બિગ ફેમિલી કહેવાશે, જેમાં મમ્મી પપ્પા ભાઈ બહેન 4 કે 5, જો 3 ભાઈ બહેન હોય તો 5 સભ્યો થઈ જાય, તો જો 4 કે 5 જ સભ્યો હોય તો તમારું કુટુંબ કેવું કહેવાય, સ્મોલ ફેમિલી, અને જો 5 કરતાં વધારે હોય, દાદા બા કાકા કાકી બધા પણ રહેતા હોય તો તમારું કુટુંબ બની જશે બિગ ફેમિલી। તો તમારા કુટુંબના સભ્યોના આધારે તમારે બિગ કે સ્મોલ ફેમિલી એ નક્કી કરવાનું છે। આઈ પ્લે વિથ માય બ્રધર ઓર સિસ્ટર, કોઈકને નાનો ભાઈ હશે, બહેન હશે, તમે જેની સાથે રમતા હોય અથવા તો મોટા ભાઈ બહેન સાથે રમતા હોય તો પણ, તે ભાઈ હોય તો બ્રધર અને જો બહેન હોય તો સિસ્ટર, એ તમારે અહીં ખાલી જગ્યામાં પૂરવાનું છે। આઈ પ્લે વિથ માય બ્રધર ઓર સિસ્ટર, હું મારા ભાઈ સાથે રમું છું, તો બ્રધર લખજો, હું મારી બહેન સાથે રમું છું, તો આઈ પ્લે વિથ માય સિસ્ટર। વી પ્લે ટુગેધર, અમે સાથે, વી એટલે અમે, અમે સાથે રમીએ છીએ, ટુગેધર એટલે કે સાથે। વી લવ ઈચ અધર, ઈચ અધર એટલે એકબીજાને, બે વ્યક્તિઓ એકબીજાને ચાહતા હોય એને કહેવાય ઈચ અધર, વી લવ ઈચ અધર, અમે એકબીજાને ચાહીએ છીએ, મતલબ કે અમે ભાઈ બહેન એકબીજાને ચાહીએ છીએ, બહેનને ભાઈ ગમે છે અને ભાઈને બહેન ગમે છે, ભાઈને બહેન પ્રત્યે પ્રેમ છે, બેનને ભાઈ પ્રત્યે પ્રેમ છે, તો જ્યારે ફક્ત 2 જણ હોય ત્યારે ઈચ અધર શબ્દ વાપરવામાં આવે છે, વી લવ ઈચ અધર, અમે
एक बीजा ने चाहिए छे। तो आ मुजब तमारे तमारा परिवार नी विगत आ खाली जग्या मा पूरवानी छे।